હાય એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજલ્સ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપીમાં છે મકાઈના મમરા વઘારવાની રીત. આ મકાઈના મમરા છે જે હું રેડીમેડ માર્કેટમાંથી લાવી છું. એન્ડ ટ્રસ્ટ મી, આ મકાઈના મમરા એટલા ટેસ્ટી લાગતા હોય છે કે જેની કોઈ વાત નહીં. તમે બનાવશો ત્યારે ખબર પડશે. તો આ મકાઈના મમરા છે કે જેનું પેકેટ હું બજારમાંથી લાવી હતી. બસ આ મમરાને આપણે વઘારવાના છે. આ મમરા મોરા હોય છે. તમે આને એમ ખાશો તો બિલકુલ સારા નહીં લાગે, પણ જો આને મારી રીતના વઘારશો તો બહુ જ સારા લાગશે. આની અંદર મસાલો પણ આવે છે મકાઈના મમરાનો, પણ એ હું એ મસાલાનો ઉપયોગ નથી કરતી. હું મારી રીતના વઘારતી હોઉં છું. તમે એકવાર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ગેસ ઓન કરીને તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આ મકાઈના મમરામાં તેલ થોડુંક વધારે જશે એટલે મેં 6 થી 7 ટેબલ સ્પૂન તેલ લીધું છે. અને તેલ ગરમ થશે એટલે બહુ જ સિમ્પલ રેસીપી છે. 1 ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરવાની છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. અને બસ ઇમિડિયેટલી તરત જ આપણે જે મકાઈના મોરા મમરા છે, આ જે રેડીમેડ મમરા હું લાવી હતી, એ મમરા એડ કરી દેવાના છે. બધા મમરા એડ કરી અને હા, ગેસ એકદમ ધીમો રાખવાનો છે. સ્લો ગેસ પર જ આપણે આ મમરાને શેકવાના છે. જો ફૂલ ગેસ રાખીશું તો મમરા તમારા કાળા થઈ જશે, બળી જશે. હવે મેં મમરાને હલાવી દીધા છે. ત્યારબાદ ટુ ટેસ્ટ મીઠું અત્યારે મેં એડ કરી દીધું છે. અને આ જે મકાઈના મમરાને ટેસ્ટી બનાવવા માટે જે ખાસ વસ્તુ છે એ છે દળેલી ખાંડ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મીઠું એડ કર્યા પછી હું દળેલી ખાંડ એડ કરું છું. 3 ટેબલ સ્પૂન મેં દળેલી ખાંડ એડ કરી છે, કારણ કે હળદર અને મરચું આપણે એડ કર્યું છે, મીઠું પણ એડ કરી દીધું. અને દળેલી ખાંડના લીધે જ આ મમરા ચટપટા લાગશે, તીખા, ટેસ્ટી અને થોડા ગળચટા લાગશે. તો આ મમરા બહુ જ ટેસ્ટી લાગતા હોય છે. મારા તો બાળકોના ફેવરેટ છે અને મારા પણ ફેવરેટ છે. જ્યારે હું બનાવું તો 2 ડેઝમાં તો ખલાસ થઈ જતા હોય છે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો હું આને સરસ રીતના વેલ મિક્સ કરું છું, જેથી જે દળેલી ખાંડ છે એ બધા મકાઈના મમરામાં આવી જાય. અને સરસ રીતના વેલ મિક્સ કરો અને 3 થી 4 મિનિટમાં ગેસ ઓફ કરી દો. બહુ એને આપણે કૂક પણ નથી કરવાના. અને મેં આને સર્વ પણ કરી દીધા છે. તો આજની મારી રેસીપીમાં છે મકાઈના મમરા વઘારવાની રીત. ચોક્કસથી તમે આ રીતના વઘારો, બહુ જ ટેસ્ટી લાગશે, એની ગેરંટી મારી છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.